नमस्कार, दूरदर्शन मीडिया न्यूज साथ हूं छू हेमानगिनी। समाचार की शुरुआत में नजर करिए हेडलाइंस पर। शक्तिपीठ बहुचराजी थी भाजपनी गौरव यात्रा नो भाजपना राष्ट्रीय अध्यक्ष जेपी नड्डाए कराव्यो प्रारंभ। कहूं आ गौरव यात्रा गुजरात ज नहीं पण भारतनी गौरव यात्रा बनी रहेशे। तो मुख्यमंत्री भूपेन्द्र पटेले कहूं पीएम मोदी ना मार्गदर्शन में गुजरात भरी रह्यु छे विकासनी हरणफाळ। राष्ट्रपति द्रौपदी मुर्मू आज त्रिपुरा प्रवासे, सरकार ने विविध परियोजनाओं करशे उद्घाटन। त्रिपुरा न्यायिक अकादमी और त्रिपुरा राष्ट्रीय विधि विश्वविद्यालय करशे भूमिपूजन। अगरतला में आयोजित स्वागत समारोह में लेशे भाग। विदेश मंत्री एस जयशंकरे सिडनी में भारतीय समुदाय लोगों साथे करी बातचीत। कहूं कि वर्ष 2014 थी भारत और ऑस्ट्रेलिया वच्चे सतत मजबूत थे बनी रहा छे पारस्परिक संबंध। नाणामंत्री निर्मला सीतारमण वॉशिंग्टन में आयोजित आईएसएफ और विश्व बैंक की वार्षिक बैठक में लेशे भाग। अमेरिका नाणामंत्री साथ करी मुलाकात। बन्ने नेताओं परस्पर हितों और आर्थिक स्थिति की करी चर्चा। वर्तमान वैश्विक स्थिति अंगे पण कर्यो विचार विमर्श। राष्ट्रीय मानव अधिकार पंच आज मनावी रह्यो छे तेनो 29मो स्थापना दिवस। नवी दिल्ली में आयोजित समारंभ में उपराष्ट्रपति जगदीप धनखड़ रहा मुख्य अतिथि तरीके उपस्थित। कहूं पंच लोकोनु जीवन आसाम अने सुगम बनावी रह्यो छे। सूरत में रहता उत्तर गुजराती अने सौराष्ट्रना लोको माटे सारा समाचार। दिवाळी पर वतन जवा माटे 19-24 ऑक्टोबर सुधी एसटी निगम दौड़ावशे एक्स्ट्रा बस। दिवाळी पहला अत्यार सुधी 895 जेटली बसों में 1,00,000 जेटली सीटों थयुं बुकिंग। अने गुजरात में चाली रहेली 36मी राष्ट्रीय गेम्स नुं आजे समापन। समापन समारंभ में उपराष्ट्रपति जगदीप धनखड़ रहेशे उपस्थित। आजे बॉक्सिंग अने वॉलीबॉल नी फाइनल में खेलाशे खराखरीनो जंग। समाचार विस्तारथी जोईए। शक्तिपीठ बहुचराजी थी भारतीय जनता पार्टी द्वारा गुजरात गौरव यात्रा प्रारंभ करवामां आव्यो छे। भाजपना राष्ट्रीय अध्यक्ष डॉक्टर जेपी नड्डाए गौरव यात्रा प्रारंभ कराव्यो हतो। तेमणे कह्युं हतुं कि देशना विकासनी गुजरातनी गौरव यात्रा गंगोत्री छे। तेमणे कह्युं हतुं कि गुजरातना विकासे देशने नवो राह चिंध्यो छे। तेमणे कह्युं हतुं कि प्रधानमंत्री नरेन्द्र मोदीना नेतृत्वमां देश आत्मनिर्भर अने विकसित बनी रह्यो छे। आ प्रसंगे उपस्थित राज्यना मुख्यमंत्री भूपेन्द्र पटेले कह्युं हतुं गुजरातनी डबल एंजीन सरकारे एक एक नागरिकनो विकास साधवा माटे संकल्प कर्यो छे। ज्यारे आ प्रसंगे खास उपस्थित रहेला केन्द्रीय मंत्री परषोत्तम रूपालाए कह्युं हतुं कि एक समये बहुचराजीनो विस्तार वेरान प्रदेश हतो, पण राज्यनी भाजप सरकारना विकास माटेनी प्रतिबद्धताए सुझुकीना प्लांटनी स्थापना करावीने आ विस्तारने नंदन वन बनावी दीधो छे। मित्रों, ये गौरव यात्रा कोई भारतीय जनता पार्टी की गौरव यात्रा नहीं है। ये यात्रा निकालने वाली भारतीय जनता पार्टी हो सकती है। ये गौरव यात्रा सिर्फ गुजरात की गौरव यात्रा नहीं है। ये गौरव यात्रा भारत के गौरव को स्थापित करने वाली गौरव यात्रा है। और ये मैं कहने के लिए नहीं कह रहा हूं, हम सब लोगों के लिए सौभाग्य की बात है कि जो देश को दुनिया के नक्शे पर फिर से पुनर्स्थापित करने के लिए, आत्मनिर्भर देश बनाने के लिए, विकसित भारत बनाने के लिए सबका साथ, सबका विकास, सबका विश्वास, सबका प्रयास, सबको साथ लेकर के चलने वाला भारत जो आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में देश आगे छलांग लगा रहा है, उस गौरव यात्रा की गंगोत्री गुजरात है। इस बात के लिए मैं आपको बधाई देना चाहता हूं। माननीय नरेंद्र भाई ना मार्गदर्शन में गुजरात छेल्ला बे दायका थी विकास में देश में ग्रोथ एंजीन बन्यू छे। अने आ ग्रोथ एंजीन बन्यू छे
એટલે ત્યાં તરફા વિકાસ થયો છે, દરેકે દરેક ક્ષેત્રે વિકાસ થયો છે અને એના મજબૂત પાયા ગુજરાતમાં નખાયા છે. એ શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, સુરક્ષા હોય, વીજળી હોય, રસ્તા હોય, દરેકે દરેક ક્ષેત્રે વિકાસમાં આપણે ગુજરાતે હરણફાળ ભરી છે અને આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ત્રિપુરાના પ્રવાસે જઈ રહ્યા છે. અહીં તેઓ વિવિધ વિકાસ યોજનાનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ બન્યા બાદ દ્રૌપદી મુર્મુનો આ પ્રથમ પૂર્વોત્તરનો પ્રવાસ છે. તેઓ ત્રિપુરા રાજ્ય ન્યાય એકેડેમીનું ઉદ્ઘાટન કરશે અને અગરતલાના નરસિંહગઢમાં ત્રિપુરા નેશનલ મેથડ યુનિવર્સિટીની આધારશિલા રાખશે. રાષ્ટ્રપતિ અગરતલામાં વર્ચ્યુઅલી એમએલએ હોસ્ટેલનું ઉદ્ઘાટન કરશે તેમજ ત્રિપુરા સરકારની વિવિધ યોજનાનો શુભારંભ કરાવશે. અગરતલામાં આયોજિત નાગરિક સ્વાગત સમારોહમાં પણ તેઓ ભાગ લેવાના છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે, જ્યાં તેમણે સિડનીમાં ભારતીય સમુદાય સાથે વાતચીત કરી હતી. તેમણે વર્ષ 2014 બાદ ભારત ઓસ્ટ્રેલિયા સંબંધોમાં ઝડપી બનેલા વિકાસના આંકડાને દોહરાવ્યા હતા. તેમણે શિક્ષણ, ઉદ્યોગ, સંસાધનો અને ગતિશીલતાથી ભાગીદારીમાં ફોકસમાં નવા ક્ષેત્રનો ઉલ્લેખ કર્યો હતો. એસ જયશંકરે બંને દેશના સંબંધોને આગામી સ્તરે લઈ જવામાં ભારતીય સમુદાયની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. તેમણે મંગળવારે સાંજે સિડનીમાં ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપીના નેતાઓ સાથે તેમના સભ્યોને મળ્યા હતા. તેમણે કહ્યું કે આ નેતાઓ બંને દેશો વચ્ચે સારો સમન્વય અને સહયોગને આગળ ધપાવવા કામ કરી રહ્યા છે. તેમણે સિડની યુનિવર્સિટીમાં લોવી ઇન્સ્ટિટ્યૂટના કાર્યકારી નિદેશક સાથે બેઠક કરી હતી. આ બેઠક દરમિયાન તેમણે વ્યાપક વૈશ્વિક વિકાસના સંદર્ભમાં દ્વિપક્ષી સંબંધો ઉપર ચર્ચા કરી હતી. એસ જયશંકરે સિડની ક્રિકેટ ગ્રાઉન્ડની મુલાકાત પણ લીધી હતી. ત્યાં તેમણે ઓસ્ટ્રેલિયાના પૂર્વ કેપ્ટન સ્ટીવ વો સાથે મુલાકાત પણ કરી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે રાષ્ટ્રીય મુદ્રાકોષ અને વિશ્વ બેંકની વાર્ષિક બેઠકમાં ભાગ લેવા 6 દિવસ અમેરિકાના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારમણે વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના નાણામંત્રી જેનેટ યેલન સાથે મુલાકાત કરી હતી. આ બેઠક દરમિયાન બંને નેતાઓ વચ્ચે પરસ્પર હિતો અને અન્ય મુદ્દા સાથે વર્તમાન સ્થિતિ પર ચર્ચા થઈ હતી. નાણામંત્રીએ બ્રુકિંગ્સ ઇન્સ્ટિટ્યૂશન્સ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે ભારત વિકસિત અને વિકાસશીલ દેશોના G20 સમૂહની એક વર્ષની અધ્યક્ષતા દરમિયાન બહુપક્ષીય સંસ્થાઓને મજબૂતી આપવા માટે પ્રાથમિકતા આપશે. તેમણે માન્યું કે બહુપક્ષીય સંસ્થાઓને મજબૂત કરવાની જરૂરિયાત છે અને મહામારી જેવી ઘટના સામે કામ ચલાવવા તેની ક્ષમતા બહેતર બનાવવી જોઈએ. તેમણે કહ્યું કે આત્મનિર્ભર ભારતનો ઉદ્દેશ રોજગાર ઉત્પન્ન કરવાનો છે. કેન્દ્રીય મંત્રીએ પ્રાકૃતિક મુશ્કેલી સામે કામ કરવા નાણાકીય મદદની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. સાથે જળવાયુમાં નાણાકીય ઉલ્લેખ કરતા તેમણે વિકસિત દેશોને યોગદાન આપવા આહ્વાન કર્યું હતું. આજે માનવ અધિકાર પંચનો 29મો સ્થાપના દિન છે. આ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં આયોજિત કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદેથી બોલતા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનકડે કહ્યું હતું કે પંચ લોકોનું જીવન આસાન અને સુગમ બનાવી રહ્યું છે. તેમણે કહ્યું હતું કે આજે માનવ અધિકાર પંચની કામગીરી પણ વધી છે. આ ઉપરાંત સમયની સાથે કદમ મિલાવીને તેની કામગીરીને આધુનિક પણ બનાવાઈ છે. પંચ ઈ ઓફિસ સ્વરૂપ કાર્યરત હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. તેમજ ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવવાની સુવિધા સુનિશ્ચિત કરવામાં આવી છે. પંચની કામગીરી સતત વિસ્તરતી રહી છે અને વધુને વધુ લોકો સુધી પહોંચવાના પ્રયાસ કરી રહ્યું છે. એનએચઆરસી ફોર પ્રોપગેટિંગ ફિલોસોફી ધેટ હ્યુમન રાઇટ્સ નર્ચર એન્ડ બ્લોસમ ઇન અ રેજિમ વેર દેર ઇઝ રૂલ ઓફ લો એન્ડ નોટ લો ઓફ ધ રૂલર. ઇટ ઇઝ અ બિફિટિંગ રેકોગ્નિશન ઓફ એનએચઆરસી dedicated efforts and high standards that NHRC India has retained its A status of accreditation with Global Alliance of National Human Rights Institutions for the 4th consecutive year. The National Human Rights Commission has to support the weak against the mighty, poor, especially abled, other vulnerable sections of the society. The commission addresses inaction and arbitrary action of power by executive, ensuring the benefit of social welfare schemes trickle down to the needy and poorest of the poor. It is a voice of voiceless. આગળના વધુ સમાચાર એક બ્રેક બાદ.
હવે કોઈ પણ બ્રાન્ચ વિઝિટ કર્યા વગર માત્ર 4 ક્લિક્સ માં મેળવો પ્રી અપ્રૂવ્ડ પર્સનલ લોન ઇન્સ્ટન્ટ ક્રેડિટ કાર્ડ ફેસિલિટી યોનો પર એલિજિબિલિટી ચેક કરવા માટે આજે જ SMS કરો હંસા તું ક્યારે આવી કાલે જ સાડલો બદલવા બહુ ખોટું થયું બેટા સમય બહુ નાની ઉંમરમાં જતા રહ્યા તે બેટા કઈ બીમાર હતા શેની બીમારી દારૂના રવાડે ચડી ગયા હતા એમાં ને એમાં એમની નોકરી છૂટી ગઈ પછી મેં કમાવાનું શરૂ કર્યું તો મારો પગાર પણ દારૂમાં ઉડાવી દેતા અંતે લીવર ખરાબ થયું અને ગુજરી ગયા ચૂડી ચાંદલાની રાખો લાજ દારૂ વ્યસન છોડો આજ સુખ સગડું ભણાઈ જશે આ સૌભાગ્ય ચિહ્ન રોડાઈ જશે મન કી બાત હે જન જન કી સંઘર્ષો કે કુછ કિસ્સે કહાની કુછ સફલતાઓ કી અનકહી विरासत की उम्मीदें नए भारत की महीने के आखिरी रविवार का रहता है इंतजार मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ तो सुनिए इस महीने 30 अक्टूबर सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर आप भी माननीय प्रधानमंत्री के मन की बात का हिस्सा बन सकते हैं इसके लिए आप अपने सुझाव पोस्ट बॉक्स नंबर 111 आकाशवाणी दिल्ली पर भेज सकते हैं और नमो ऐप या माइगोव के ओपन फोरम में पोस्ट कर सकते हैं तो सुनिए इस महीने 30 अक्टूबर सुबह 11 बजे मन की बात अपने ट्रेड माटे पर्शिया अने भारत पर फोकस करवो जोइए लाइक अदर यूरोपियन कंट्री હું ફ્રાન્સ માટે મારો જીવ પણ આપી શકું છું અગર આપણે પેલા ચાલાક ઉપરેક્ષને રોકી ન શક્યા તો બહુ જલ્દી ભારત પર ફ્રાન્સની સત્તા હશે આ ટાપ ઉપરના આક્રમણથી ફ્રાન્સનું બચવું અશક્ય હશે સર ક્લાઇવ હું તેને નહીં છોડું कार्यक्रम कृषि दर्शन फोन इन लाइव शुक्रवार सांजे 5 बजे मात्र डीडी गिरनार पर બ્રેક બાદ આગળ વાત વધુ સમાચારની તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 800 કરોડની કિંમતે તૈયાર થયેલા મહાકાલ લોકના પ્રથમ તબક્કાનું લોકાર્પણ કરીને તેને શ્રદ્ધાળુઓને સમર્પિત કર્યો હતો મહાકાલ લોકના લોકાર્પણ દરમિયાન અલગ અલગ પ્રદેશોની સાંસ્કૃતિક ઝલક પણ જોવા મળી હતી આ પહેલા પ્રધાનમંત્રીએ મહાકાલના મંદિરમાં મહાકાલની પૂજા અર્ચના કરી હતી શ્રી મહાકાલ લોકના ભીંતચિત્રોમાં ભગવાન શંકરની તમામ પૌરાણિક કથાઓનું ચિત્રણ થયેલું છે સંકુલના 108 સ્તંભ પર શિવના આનંદ તાંડવના દર્શન થઈ શકશે અંદાજે 850 કરોડ રૂપિયાના ખર્ચે બે તબક્કામાં સ્થાનનો વિકાસ થઈ રહ્યો છે તે પૈકી પ્રથમ તબક્કાનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પ્રધાનમંત્રીએ ઉજ્જૈનમાં જનસભાને સંબોધી હતી મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ કેન્દ્રીય મંત્રીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રીએ ઉજ્જૈન ભારતનો આત્મા હોવાનું જણાવીને ઉજ્જૈનના ઉજળા ઇતિહાસને યાદ કર્યો હતો ये पूरा मंदिर प्रांगण शिव पुराण की कथाओं के आधार पर तैयार किया गया है आप यहां आएंगे तो महाकाल के दर्शन के साथ ही आपको महाकाल की महिमा और महत्व के भी दर्शन होंगे पंचमुखी शिव उनके डमरू सर्प त्रिशूल अर्धचंद्र और सप्त ऋषि इनके भी उतने ही भव्य स्वरूप यहां स्थापित किए गए हैं ये वास्तु इसमें ज्ञान का ये समावेश ये महाकाल लोक को उसके प्राचीन गौरव से जोड़ देता है અમરેલી ખાતે મોદી એટ ધ રેટ 20 ડ્રીમ મીટ ડિલિવરી અંતર્ગત અમરેલીના વકીલો વેપારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી સુભાષ સરકારે વાતચીત કરી હતી જેમાં અમરેલીના પ્રબુદ્ધ નાગરિકો સાથે પીએમ નરેન્દ્ર મોદીના દેશના વિકાસ માટેની પ્રતિબદ્ધતાની ચર્ચા કરી હતી
તેમણે કહ્યું હતું કે આજે ભારત દેશ પાંચમી મહાસત્તા તરફ અગ્રેસર થઈ રહ્યો છે ત્યારે સૌને વિકાસના આ કાર્યમાં ખભે ખભા મિલાવીને કાર્યરત થવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વિદ્યાર્થીઓએ પણ ચર્ચામાં ભાગ લીધો હતો. मैंने जो उनको जो ड्रीम्स दिखाया वो ड्रीम्स के बारे में उसको रियलिटी उसको अंदाज में होता है. आज मोदी 20 ड्रीम्स मीट डिलीवरी ये किताब के चर्चा में हम लोग आए तो ये सारे बच्चे ये किताब की चर्चा में भाग लेने वाले एक बहुत ही अच्छे आधार है और ये संकुल भी इनको अच्छे से तैयार किया. उन्होंने हमारे साथ वार्तालाप किया और हमसे बातचीत की जिनसे हमें पता चला कि एजुकेशन सिस्टम कैसी होती है. पूरी एजुकेशन सिस्टम के बारे में बताया और हमारे नरेंद्र मोदी प्राइम मिनिस्टर उनकी बुक के बारे में हमें बताया. उनकी बुक्स में 5 सेक्टर्स में डिवाइडेड है चैप्टर्स जिसमें टोटल 21 चैप्टर्स है जो 22 ऑथर्स के बारे में ऑथर्स ने लिखे हुए हैं. ઇસ્ટ નિગમ દ્વારા દિવાળી પહેલા તારીખ 19-24 મે દરમિયાન એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળી પહેલા જ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતીઓ વતન જવા એસટી બસ સેવાનો વધુ લાભ લેતા હોય છે. કોરોના કાળ પછી એસટી તરફનો લોકોનો ઝુકાવ વધ્યો હોવાથી આવક અને પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. ગત વર્ષે 1421 વધારાની બસો દોડાવવામાં આવી હતી જેમાં રૂપિયા 2 કરોડની આસપાસ એસટી નિગમને આવક થઈ હતી. જ્યારે આ વર્ષે દિવાળીના 10 દિવસ પહેલા જ 895 જેટલી બસોમાં 1 લાખ જેટલી સીટો બુક થઈ ગઈ છે. રૂપિયા 1 કરોડ 40 લાખ જેટલી આવક થઈ ચૂકી છે. દર વર્ષની જેમ આ વખતે પણ અમે દિવાળી એક્સ્ટ્રા ઓપરેશનની આયોજન કર્યું છે. લાસ્ટ યર અમે 1421 ગાડી એક્સ્ટ્રા મૂકી હતી અને એમાં 1.14 કરોડ જેટલી ઇન્કમ જીએસઆરટીસીને થયેલી. આ વખતે જે બુકિંગ ટ્રેન્ડ છે એ જોતાં વિથ કમ્પેર ટુ લાસ્ટ યર લગભગ 20-25% ગ્રોથ અમને અત્યારે જોવા મળી રહ્યો છે. આજ દિવસ સુધી 895 જેટલી ગાડી એક્સ્ટ્રા ગ્રુપ બુકિંગ એઝ વેલ એઝ એડવાન્સ બુકિંગમાં બુક થઈ ચૂકી છે અને કોર્પોરેશનને 1.40 કરોડ જેટલી આવક અત્યારે નોંધાયેલી છે. આણંદ જિલ્લા મેળાવ ગામમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરમાં ગુરુ દત્તાત્રેયનું વાહન ગણાતા શ્વાનની ભક્તિ ચર્ચાનું કેન્દ્ર બની છે. મંદિરમાં સવાર સાંજ આરતીના સમયે શ્વાન અચૂક પહોંચી જાય છે. આરતી શરૂ થતાની સાથે જ તે પણ ભક્તિમાં લીન થઈ જાય છે. જેમ જેમ ભક્તો આરતી ગાય છે તેમ તે પણ શ્વાનની ભાષામાં આરતીમાં સૂર પુરાવે છે. કોઈપણ સંજોગોમાં આરતીનો ઘંટારવ શરૂ થાય તેની સાથે તે મંદિરમાં પહોંચી જાય છે. શ્વાનની આ ભક્તિથી સૌ આશ્ચર્યચકિત છે. એ ડોગ છે એ 3 પેઢીથી એ લોકો આરતી કરે છે અને કંઈ અમે બોલાવતા નહીં. આરતીનો સમય સવારનો અને સાંજનો બે ટાઈમે એ લોકો એમની જાતે આરતી કરવા આવે છે. વર્ષોથી આ મંદિરની અંદર હું સવારના સાંજના આરતી કરવા માટે આવું છું. જ્યારે જ્યારે રાધાકૃષ્ણના મંદિરની અંદર આરતી કરવાનો ઘંટ વાગે ત્યારે ડોગ વગર બોલાઈએ આવી જાય છે અને આરતી કરીને જતા રહે છે. એ બી આરતી ગાવાનો ભાવ કરે છે, ભસે છે, એવું ભસે છે કે એ બી આરતી કરતા હોય એવું લાગે છે. સમાચારમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. મન કી બાત હે જન જન કી, સંઘર્ષો કે કુછ કિસ્સે, કહાની કુછ સફલતાઓ કી, અનકહી વિરાસત કી, ઉમ્મીદે નયે ભારત કી. મહિને કે આખરી રવિવાર કા રહેતા હૈ ઇંતજાર, મલયાચલ કે આંચલ સે વિંધ્યાચલ કે આંગન તક, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ. तो सुनिए इस महीने 30 अक्टूबर सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर. मन की बात के प्रादेशिक भाषाओं में अनुवाद का पुनः प्रसारण आप सुन सकते हैं रात 8 बजे आकाशवाणी और दूरदर्शन के सभी प्रादेशिक चैनलों पर. तो सुनिए इस महीने 30 अक्टूबर सुबह 11 बजे મન કી બાત. ડીડી ગિરનાર દ્વારા પ્રસ્તુત કોરોના અને રસીકરણને લગતી આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન ગુજરાતના આરોગ્ય નિષ્ણાતો આપશે કાર્યક્રમ ડોક્ટર સ્પીકમાં.
लाइव फोन इन कार्यक्रम द्वारा आप अमारा निष्णातों ने प्रश्न पूछी शको छो कार्यक्रम डॉक्टर स्पीक मा। प्रसारण दर सोमवार मंगलवार अने शुक्रवार सांजे 6 થી 6:30 વાગે અને પુનઃ પ્રસારણ મંગળવાર બુધવાર શનિવાર સવારે 9 વાગે। નિહાળવાનું ભૂલતા નહીં કાર્યક્રમ ડોક્ટર સ્પીક માત્ર ડીડી કિનાર ચેનલ અને યુટ્યુબ માં ડીડી કિનાર ઓફિશિયલ પર। શબ્દ સંભાળ કે બોલીએ શબ્દ કો હાથ ન પાઉં એક શબ્દ હે ઔષધિ પછી દૂજો શબ્દ હે ગાઉ બ્રેક બાદ આગળ વાત વધુ સમાચારની। તો આદિવાસી સમાજમાં અઠવાડિક હાટ બજારનું ખૂબ મહત્વ હોય છે। ગ્રામીણ આદિવાસીઓ પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે હાટમાં જતા હોય છે। રજુવાંટ ગામે ગ્રામ પંચાયત, નાબાર્ડ, ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને શ્રોફ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે 60 લાખના ખર્ચે નિર્માણ પામેલ રૂરલ હાટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે। રૂરલ હાટમાં 80 જેટલા સ્ટોલ અને દુકાનો સુખ સુવિધા સાથે બનાવવામાં આવી છે। હવે આસપાસના 19 ગામોના લોકોને નજીકમાં જ એક બજાર મળી રહ્યું છે। આ જે રૂરલ હાટમાં આવતા જે રોજગારી મેળવનાર વ્યક્તિઓને વેપારીઓને પણ તકલીફ ના પડે અને આજુબાજુથી જે લોકોને આજીવન જીવન જરૂરિયાત વસ્તુ લેવા માટે ઘણું દૂર જવું પડતું હતું તે પણ સરળતાથી અહીંયા મળી રહે તો અહીંયા જે રૂરલ હાટ અમે છોટાદીપુરના ભોરદરી ગ્રામ પંચાયતના રજવાડ ગામે સેન્ટરમાં ચાલુ કરવામાં આવેલ છે જેમાં ખૂબ વ્યવસ્થિત રીતે છે અને લોકો ખૂબ આનંદથી લાભ મેળવી રહ્યા છે। આપણે 3 વસ્તુઓ થઈ છે કે એને રેગ્યુલાઇઝ કરવી અથવા એક ફોર્મેટ બનાવી એક સારી રીતે લોકોને સર્વિસીસ મળી શકે એનું સવાલ છે। હવે આજે જે અહીંયા વસ્તુઓ આવે છે એવું બની શકે કે એ ફેક હોય, ખોટી હોય, ઇન્ફિરિયર ક્વોલિટીની હોય તો નાઉ વી આર ટ્રાઇંગ ટુ રેગ્યુલેટ દેટ ઓલસો કે એની ક્વોલિટીનો ડિસ્પ્લે કરે અને જે ફેક છે એ વસ્તુઓ અહીંયા ના આવે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજકોટથી અમદાવાદ જવા નીકળ્યા ત્યાર પહેલાં આશરે 35 મિનિટ જેટલો સમય રાજકોટ એરપોર્ટ પર રોકાઈ સ્થાનિક ભાજપ આગેવાન કશ્યપ શુક્લ, નીતિન ભારદ્વાજના પરિવાર સાથે મુલાકાત કરી હતી। કશ્યપ શુક્લાએ મુલાકાત અંગે માહિતી આપતા કહ્યું હતું કે 2 વર્ષ પહેલાં દીકરીના લગ્નમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું ત્યારે તેઓ આવી શક્યા ન હતા જેથી પરિવાર સાથે મુલાકાત માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા। દીકરી અમેરિકાથી આવી છે, મેસેજ છે તો હું રાજકોટ આવું છું અને અમે એમની મુલાકાતનો સમય માંગ્યો કે ભાઈ દીકરી આવી છે ને એમને મળવું છે તો એમને એમને તરત હા પાડી અને અમે પરિવાર સાથે અમે આજે એમને મળ્યા છીએ। વડાપ્રધાન આવડા મોટા પદ ઉપર હોવા છતાં પરિવાર શું છે, પરિવાર માટેની લાગણી શું છે એ આજે અમે જોઈ અને અમે અનુભવ કર્યો। ના આ તો શુભેચ્છા મુલાકાત હતી અને સાહેબે પૂર્ણ સમય આપી અમને ખૂબ શુભેચ્છાઓ પાઠવી। આગામી વિધાનસભાની ચૂંટણીઓ નજીકમાં છે ત્યારે ખેડા લોકસભા વિસ્તાર હેઠળ આવતી વિધાનસભાની બેઠકો ઉપર સ્થાનિક હોદ્દેદારો કાર્યકરો સાથે સંપર્ક કરી સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવા કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણ દ્વારા સાંસદ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો। આ બેઠકમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં દરેક બેઠક પર ભાજપના ઉમેદવાર કેવી રીતે જ્વલંત વિજય મેળવે તે માટે વ્યૂહરચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું। આ બેઠકમાં મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ તથા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ વિપુલ પટેલે પણ સૌ કાર્યકરો સંગઠિત થઈ કમળના ચિહ્ન ઉપર જે ઉમેદવાર આવે તેને ચૂંટી લાવવા આહવાન કરાયું હતું। ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અનેક લોક કલ્યાણકારી યોજનાઓ, લોકહિતની સમાજહિતની યોજનાઓ પહોંચાડવા હેતુ કાર્યકર્તાઓની સાથે બેસી લાભાર્થીનો પણ સંપર્ક થઈ શકે અને આ યોજનાઓનું 100% પ્રત્યાપન એટલે કે એક પ્રકારે આ યોજનાઓનું સેચ્યુરેશન થાય
જમીની સ્તર ઉપર આ યોજનાઓ પહોંચે અને એ માટેની વિચાર વિમર્શ, પરસ્પર માર્ગદર્શન અને આવનારી ચૂંટણીની ધ્યાને રાખી ચૂંટણીને જીતવા માટેના સૂચનોની આપ લે કરવા માટેની આ બેઠક. ભરોસાની ભાજપ સરકારના સૂત્ર સાથે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વિડીયો એલઈડી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથ રાજ્યની 182 વિધાનસભામાં ફરશે અને રાજ્યના ગ્રામીણ વિસ્તારોને પણ કવર કરશે. આ રથ દ્વારા ભાજપ સરકાર પોતાના વિકાસ કાર્યોને લોકો સુધી પહોંચાડશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો સક્રિય થઈ ચૂક્યા છે. કોંગ્રેસના નેતા અને સાબરકાંઠા જિલ્લાના પ્રભારી તુષાર ચૌધરીએ ખેડબ્રહ્મા વિધાનસભા બેઠક પર આપણું બુથ આપણું ગૌરવ કાર્યક્રમ હેઠળ 3 તાલુકામાં બેઠકો કરી હતી. તેમણે ખેડબ્રહ્મા વિધાનસભાના ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકાના કોંગ્રેસના કાર્યકરોને વિધાનસભા બેઠક જીતવા માટે આહવાન કર્યું હતું. પ્રદેશ સમિતિ તરફથી આપવામાં આવતા કાર્યક્રમોની અમલવારી કયા પ્રકારની થઈ રહી છે અને લોકો સુધી કોંગ્રેસની વાતો પહોંચાડવામાં કોઈ સતી તો રહેતી નથી, આ બધું તપાસ કરીને એના પર નજર નાખીને કોંગ્રેસનું સંગઠન વધારે મજબૂત થાય અને દરેક જિલ્લામાં કોંગ્રેસ સારામાં સારો દેખાવ કરે એનું સંચાલન કરવા માટે ચૂંટણી સુધી અમને આ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. અમરેલી જિલ્લામાં આ વર્ષે સારા વરસાદને કારણે બધા ડેમ છલોછલ છે. તંત્ર દ્વારા જિલ્લામાં 4,500 હેક્ટરમાં વાવેતરના પિયત માટે પાણી અનામત રાખવામાં આવ્યું હતું, જેનાથી ખેડૂતો મબલક પાક લેવામાં સફળ રહ્યા છે અને સારા ઉત્પાદનની આશા સેવાઈ રહી છે. વીજ પુરવઠો નિયમિત બને તો વધુ સારો પાક લઈ શકાય તેમ હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. અને 8 કલાકની અંદર પાવરના લગભગ 10-15 ઝટકા આપે છે, જેથી કરીને ખેડૂત બહુ હેરાન થાય છે. ખેડૂતને વારંવાર ત્યાં ચાલુ બંધ કરવા માટે દોડવું પડે છે, જવું પડે છે. પાણી જ્યાં હાલતું હોય ત્યાંથી 1.5 કિલોમીટર દોડીને જ્યાં કૂવાનું કનેક્શન કે દારનું કનેક્શન હોય ત્યાં એને દોડીને જવું પડે છે અને વારંવાર એને ઝટકા આપવાથી ચાલુ બંધ કરવામાં સમય વેસ્ટ જાય છે ખેડૂતનો અને ખેડૂત પોતે હેરાન થાય છે. આ સાથે જ આ બુલેટિન સમાપ્ત થાય છે. નમસ્કાર. હવે કોઈ પણ બ્રાન્ચ વિઝિટ કર્યા વગર માત્ર 4 ક્લિક્સમાં મેળવો પ્રી અપ્રુવ્ડ પર્સનલ લોન, ઇન્સ્ટન્ટ ક્રેડિટ કાર્ડ ફેસિલિટી, યોનો પર એલિજિબિલિટી ચેક કરવા માટે આજે જ SMS કરો. કાકા કાયમ આમ તમે અમારી સેવા